નમસ્કાર દર્શક મિત્રો, ચેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારોની શરૂઆત કરતા પહેલા ગુજરાતના મુખ્ય સમાચારો ઉપર. દશેરા નિમિત્તે દરેક પોલીસ મથકોમાં વરિષ્ઠ અને કનિષ્ક પોલીસ કર્મીઓની હાજરીમાં શસ્ત્ર પૂજાનું થયું આયોજન. વલસાડ પાલિકાએ માર્ગોનું સમારકામ હાથ ન ધરતા કોર્પોરેટર લારીમાં રેતી કપચી ભરીને માર્ગોનું સમારકામ કરવા નીકળ્યા. ચીખલીના સેનેટરી ઇન્સ્પેક્ટરનો જન્મદિવસ બગડ્યો. બગવાડા ટોલ નાકા પાસે કારમાલ દારૂ લઈ જતા ઝડપાયા. અરનાલા ગોઈમા રોડ પર મોડી રાત્રે નશામધુત બે મોપેડ સવારો એ મોપેડને બાઇક સાથે અથડાવી માતા બે ઘાયલ. હવે સમાચારો વિગતવાર. દશેરા પર્વના શુભ અવસરે દમણ પોલીસ મુખ્યાલય ખાતે શસ્ત્ર પૂજાનું કરવામાં આવ્યું હતું આયોજન. નાની દમણ પોલીસ મુખ્યાલય ખાતે દશેરા પર્વના શુભ અવસરે શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શસ્ત્ર પૂજા વિધિમાં પૂરા નિગરાની હેઠળ SLR, પિસ્ટલ, ઇન્સાસ, AK-47, કાર્બાઇન, LMG, રિવોલ્વર વગેરે હથિયારો મૂકવામાં આવ્યા હતા, જેઓની માહિતી હાજર રહેલ શાળાના વિદ્યાર્થીઓને પણ પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે દમણના DIGB, તમામ પોલીસ કર્મચારીઓ સાથે જ સાંસદ લારુભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ વગેરે પણ ઉપસ્થિત રહ્યા હતા. माननीय प्रशासक महोदय का विचार था कि विजयादशमी के दिन शस्त्र की पूजा की जाए, और साथ ही जो माननीय नागरिक हैं, समाज के लोग हैं, खास करके स्कूली बच्चे, उनको इन चीज़ों से अवगत कराया जाए, इस परंपरा से, और उनको जो हम लोग अस्त्र शस्त्र यूज़ करते हैं उसके बारे में उनको परिचय कराया जाए, ये मुख्य विचार था इसका. हम यहाँ दशहरा की पूजा के लिए पुलिस डिपार्टमेंट ने आमंत्रित किया है, उसी वजह से आए हैं. तो हम यहाँ पर आए हैं तो हमें बहुत उत्साह से हम लोग आए थे. हमें पता था कि खाली पुलिस लोग पिस्तौल जैसे बंदूक इस्तेमाल कर सकते हैं, पर यहाँ आके पता चला है कि वो लोग कई अलग अलग प्रकार के बंदूक यूज़ करते हैं, जैसे कि मशीन गन, AK-47 वगैरह. वो लोग बॉम्ब्स कैसे यूज़ करते हैं वो भी हमें बताया गया है. इसलिए हम लोग हमारे पुलिस डिपार्टमेंट को बहुत आभार मानते हैं उनको. વાપીડામણ પોલીસ ચોકીમાં દશેરા પર્વ નિમિત્તે હથિયારોનું પૂજન કરવામાં આવ્યું હતું. શનિવારના રોજ દશેરા પર્વ નિમિત્તે અનેક પોલીસ ચોકીઓમાં શસ્ત્રોની પૂજા કરવામાં આવી હોય, વાપીટાઉન પોલીસ ચોકીમાં પણ હથિયારોની પૂજા કરવામાં આવી હતી. પૂજામાં વાપીટાઉનના ઇન્ચાર્જ PI અને PSI તેમજ દરેક કર્મચારીઓ પણ જોડાયા હતા. પૂરા નિરીક્ષણ હેઠળ શસ્ત્રોનું પૂજન પૂરા વિધિવિધાનથી કરવામાં આવ્યું હતું. દશેરાના પવિત્ર દિવસે વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવેલું હતું, અને પોલીસ સ્ટેશનના તમામ માણસોએ હાજર રહી અને પોલીસ સ્ટેશનમાં રહેલા તમામ શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું. તેમજ વાપી ટાઉન પોલીસ સ્ટેશન વતીથી વાપી વિસ્તારમાં અને વલસાડ વિસ્તારમાં રહેતા તમામ નાગરિકોને વિજયાદશમીની શુભેચ્છાઓ પાઠવું છું. દશેરા પર્વના શુભ અવસરે દાદરાનગર હવેલી પોલીસ મુખ્યાલય ખાતે શસ્ત્ર પૂજાનું આયોજન કરાયું. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી પોલીસ મુખ્યાલય ખાતે દશેરા પર્વના શુભ અવસરે શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. શસ્ત્ર પૂજા વિધિ પોલીસ અધિક્ષક શરદ ભાસ્કર દરાડે, RK ગામિત પોલીસ નિરીક્ષક મુખ્યાલયની નજર હેઠળ SLR, પિસ્ટલ, ઇન્સાસ, AK-47, કાર્બાઇન,
એલએમજી, રિવોલ્વર, ગેસ ગન, તલવાર વગેરે શસ્ત્રોની વિધિવત પૂજા પોલીસ બળના તમામ વરિષ્ઠ તથા કનિષ્ક કર્મચારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. પૂજા કરવાનો હેતુ એ છે કે શસ્ત્રો વિપરીત પરિસ્થિતિઓમાં જીવનના મૂલ્યોથી રક્ષા કરે છે. વલસાડમાં ફરી પાલિકાની બેદરકારી સામે આવી. વલસાડ શહેરમાં અનેક જગ્યાઓએ મસ્ત મોટા ખાડાઓ પડી ગયા હોય, કોઈક વાર ગંભીર અકસ્માતો સર્જાવાની સ્થિતિ ઉદ્ભવી રહી છે. વારંવાર લોકો દ્વારા ફરિયાદો કરવા છતાં પણ વલસાડ પાલિકાના પેટનું પાણી નથી હલી રહ્યું. સમસ્યા તરફ એક નજર સુધા પણ ન નાખતા પાલિકાની બેદરકારીથી મદનવાડ વિસ્તારમાં ગરબા રમતા સમયે એક ખાડામાં એક મહિલા પટકાઈ હતી, જેને લઈ પાલિકાના શાસક પક્ષમાં કોર્પોરેટર પ્રવીણભાઈ કચ્છીએ વારંવાર પાલિકાને રજૂઆત કરી હતી, પરંતુ તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતાં છેવટે પ્રવીણભાઈએ જાતે લારી લઈ લારીમાં રેતી કપચી તગારું પાવડું લઈ વલસાડ શહેરમાં પડેલ ખાડાઓને જાતે જ પૂરવા માટે નીકળ્યા હતા, જેનો વિડીયો શહેરમાં વાયરલ થયો હતો. આ વિડીયોથી સમગ્ર શહેરમાં પાલિકાની કામગીરી પર ફિટકાર વરસી રહ્યો છે. પાડી બગવાડા ટોલના કાપાસે ચીખલીના સેનેટરી ઇન્સ્પેક્ટર જન્મદિવસની ઉજવણી કરવા માટે દારૂ લઈ જતા ત્રણ ઝડપાયા. ચીખલી ગ્રામ પંચાયતના માજી સરપંચના પતિ નયનેશ કાયસ્થ તેમજ તેમના સાથે પંચાયતના સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા ક્લાર્ક કિશોર ભગાભાઈ પટેલ રહેવંકાલ ચીખલી તાલુકો અને ડ્રાઈવર મિતેશ રમેશ પટેલ રહે માછીવાડ ચીખલી આ ત્રણે ગત રાત્રિના કાર નંબર GJ15 PP4998માં દારૂની બોટલ બિયર ટીન કુલનંગ 51 જેની કિંમત ₹9,300 અને કારની કિંમત ₹1,00,000 મળીને કુલ ₹1,09,300નો મુદ્દા માલ પાડી પોલીસે કબજે કરી ઘટનાની જાણ ચીખલી તાલુકા ભાજપ પ્રમુખ અશ્વિન પટેલને થતા તેઓ ત્રણેયને છોડાવવા પોલીસ મથકે આવી પહોંચ્યા હતા, પરંતુ વિલે મોડે પરત ફર્યા હતા. પોલીસે ત્રણેયની ધરપકડ કરી તેમના સામે આગળની કાર્યવાહી શરૂ કરી છે. નાનપણથી ઉદવાડા જતા રોડ પર અનાલા ચાર રસ્તા નજીક શુક્રવારની રાત્રે મોપેડ અને બાઇક સામસામે અથડાતા બે ઘાયલ થયા હતા. મોપેડ સવારો નશામાં ધૂત હોવાને લઈ અકસ્માત સર્જાયો હોવાનું ઘટના સ્થળે જાણવા મળ્યું હતું. સુખાલા ખાતે રહેતા સતીશભાઈ દયાળભાઈ પટેલ તેની માસી સવિતાબેનને બાઇક નંબર GJ15 BA2682 પર બેસાડી દિલ્હીથી સુખાલા તરફ જઈ રહ્યા હતા. બીજી તરફ કપરાડા ઉઝરપાડા ખાતે રહેતા હરેશ પાંડુ અને રણજીત ભીમજી વાળુ મોપેડ GJ15 AD5609 પર ઉદવાડાથી નાનાપોડા તરફ આવી રહ્યા હતા, ત્યારે અરનાલા ચાર રસ્તા નજીક બાઇક અને મોપેડ સામસામે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાઇક સવાર સવિતાબેન અને મોપેડ સવાર રણજીતભાઈ ઘાયલ થયા હતા. અકસ્માતનો અવાજ સાંભળી આજુબાજુના વિસ્તારના લોકો દોડી આવ્યા હતા. આ લોકો મતલબ રોંગ સાઈડે એ લોકો આવી ગયા. મેં ગાડી સાઈડમાં કરી લખી તો એ બી સહેજ ગાડમાં લાગી જ ગયા. એમ મારી માસીને વાગ્યું, મને વાગ્યું આ મારા માથા પર થોડું. અમે બી આમ ઘસડાયા, ગાડી અમારી બી સ્લીપ થઈ ગઈ કે નહીં પછી, એટલે નીચે જઈ જતા રહ્યા. અમે સુખાલે રહેવાનું મારે તો માસીને લઈને મારી મમ્મીને દવાખાને લઈ જવા પડે એવી પોઝિશન છે, એટલે છે ને તો મારી માસીને લઈ જતો હતો, મારા ઘરે સુખાલા લઈ જતો. પણ તો મને નહીં ખબર પડી એમ પાછળથી, એમ એટલે પાછળથી જોયા ગયો એટલે નહીં ખબર પડી એમ. છે તમે જતા કા હતા અત્યારે? અમે નાનપણા પાટી તાલુકાના ટુકવાડા NRI ખેડૂતની જમીનના સર્વે નંબર 657/A માં ચાર આરોપીઓએ એકબીજાની મદદગીરીથી સંયુક્ત કુટુંબના જમીનમાં
ફરિયાદીના સંબંધીઓના નામે ચાલી આવેલ જેમાં દસ્તાવેજમાં આરોપીઓએ વિદેશમાં રહેતા એનઆરઆઈ ઇન્દુબેન મીઠાભાઈ દેસાઈ, મંજુબેન મીઠાભાઈ દેસાઈ, નિલેશ હીરાલાલ દેસાઈના ખોટા ફોટા મૂકી બોગસ દસ્તાવેજમાં ચેડા કર્યાની ફરિયાદ નવસારીના સુનિલ પરાગજી દેસાઈ મૂળ રહે પારડી તાલુકાના પરિયા ગામના એ કરી હતી, જે પ્રકરણમાં આરોપી મુંબઈના કાંદીવલી જય સિસવલલાલ દેસાઈની પોલીસે ધરપકડ કરી હતી. બાદમાં બીજા દિવસે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે જામીન નામંજૂર કરતા નવસારી સબજેલમાં આરોપી જયેશ દેસાઈને મોકલી આપ્યા હતા, જ્યારે આરોપીઓ સામે પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં બે આરોપી અજીત દેસાઈ અને અનિલ દેસાઈ જામીન પર મુક્ત થયા હતા. આ કેસની તપાસ હાલ પીએસઆઈ આરપી સોલંકી કરી રહ્યા છે. એવું છે સાહેબ કે મને તો એકચ્યુઅલી આ વસ્તુની ખબર નહીં હતી પહેલા તો, પછી જયારે ડિટેલ ખબર પડી આપણને ત્યારે હું હાજર થઈ ગયો અહીંયા. અને આ કાકાનો ને જૂના સગાવાલાનો બધો હિસાબ કિતાબ 1974 જમીન લખાણ કરીને લેવામાં આવેલ, પછી એ કાકા ને બધા અમે બધા પપ્પા ભાગમાં આવતા અમે એનો વ્યવહાર રહી ગયો, પણ મુંબઈથી થતો નહીં હતો એટલે 2000 એવા સારા પૈસા મળે છે ને કાઢી નાખીએ. તે વખતે નાના નાના ટુકડાઓ મારા નામે હતા, લગભગ 3-4 કે 5 ટુકડા, મને એક્ઝેક્ટ આજે બી યાદ નથી કેટલા ટુકડા હતા, અને મારા ભાઈના નામે હતા. એ બધા લગભગ 12-1 દસ્તાવેજ થયા, બરાબર છે, એમાં મારા લગભગ 4-5 હતા, ભાઈના હતા 5-6 કે 7. એ બધું સાથે અમે એ ખાતે વકીલની ત્યાં જઈને કાકાને હોપેલું, 1.5 મહિનામાં એમણે બતાવ્યું બધું પાવરનું ને એ તે કામ બધું, અને એ કરીને અમે દસ્તાવેજ કરીને ઓરિજિનલ પેપરથી લઈને દસ્તાવેજથી લઈને હજુભાઈ મારા કાકા થાય પિતરાઈ કાકા, એને શા માટે ધરપકડ કરવામાં આવી હતી એ અમે અમને 3 જણના નામ પર અમને કર્યું છે એવું મને જાણવા મળ્યું. ફરિયાદી તરીકે કોણ હતું? ફરિયાદી તરીકે અમારા સગાવાલા છે એક રાજુભાઈ કરી, અમે તો રાજુભાઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટ બધા અમે તો વિચારણીને આપેલું, તેમને બધા આપી દીધેલા. અમે સાહેબ એકચ્યુઅલી કહેવામાં આવે તો મને 2016 જૂન મહિનામાં સરવૈયા સાહેબનો ફોન આવેલો, ત્યારે એમને કહેવામાં આવેલું મને, એટલે મેં એમને કહેલું કે ભાઈ મારે થોડું કામ કરતે પેલું વરસાદ માથા પર છે, મારે હાથમાં લીધેલું કામ છે 1-1 મહિનામાં પૂરું કરવું પડે એમ છે, બરાબર. ત્યાર પછી વસ્તુ એવી થઈ કે અમને ખબર પડી કે આ તો અમને ફસાવવામાં આવ્યા છે, અજીતભાઈને અને અનિલ કાકુને છોડી દીધા છે એમને જામીન પર. વલસાડ જિલ્લાના અતુલ ખાતે આવેલ અતુલ વિદ્યાલયમાં નેશનલ કક્ષાની અલગ અલગ સ્પર્ધાઓનું કરવામાં આવ્યું છે આયોજન. વલસાડના અતુલ ખાતે આવેલી અતુલ વિદ્યાલય દ્વારા છેલ્લા 4 વર્ષોથી સતત વિશ્વ કક્ષાની એક્ટિવિટીઝ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે, જેમાં ઓલિમ્પિક કક્ષાના ધારાધોરણ અને નિયમો સાથે વિદ્યાર્થીઓ આ સ્પર્ધાઓમાં ઉતરે છે. આ વર્ષે પણ વિશ્વ કક્ષાની એક્ટિવિટીઝ સ્પર્ધાનું આયોજન અતુલ વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું છે, જે કાર્યક્રમ 30 સપ્ટેમ્બર અને 1 ઓક્ટોબર એમ 2 દિવસ સુધી ચાલશે. આ સ્પર્ધામાં કુલ 286 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે તથા 50 જેટલા કોચ વિદ્યાર્થીઓ સાથે આવ્યા છે. ICSE બોર્ડની 2000 શાળાના 11 વિભાગોમાંથી તેમજ વિદેશ સર્જાથી પણ અનેક ટીમોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન અમિત શાહ, જેઓ નેશનલ બેડમિન્ટન રેકોર્ડ હોલ્ડર છે, તેમના હસ્તે કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટે તેઓમાં સશક્તિકરણને બહાર લાવવા માટે પણ, સાથે જ વિદ્યાર્થીઓનો ટેલેન્ટ દુનિયાભરમાં દેખાય તેવા આશયથી આવી ટુર્નામેન્ટ અતુલ વિદ્યાલય ખાતે ચાલી રહ્યું છે. પોસ્ટ કરી રહ્યું છે, પહેલાં 2012, પછી 2013, 2015 અને આ ચોથી વાર 2017માં, અને લગભગ 11 સ્ટેટ્સમાંથી લોકો આવ્યા છે, અને 11 સ્ટેટ્સ નહીં પણ 11 રિજન્સમાંથી, અને એમાં એક ફર્સ્ટ ટાઈમ યુએઈ યુનાઇટેડ આરબ એમિરેટ્સથી આવી છે ટીમ, અને કાલે અમારી પૂરી થશે આ મીટ. લગભગ 212 બાળકોએ ભાગ લીધો છે, અને મહારાષ્ટ્ર, કર્ણાટક, તામિલનાડુ, આંધ્રપ્રદેશ, દરેકે દરેક રાજ્યમાંથી લગભગ લોકો આવ્યા છે. એમના કોચીસ સાથે સમ પ્રિન્સિપલ્સ હેવ કમ અને સમ ટીચર્સ હેવ કમ.
એ લોકોને અતુલમાં લગભગ 30 આપણે ક્વાર્ટર્સ રાખ્યા છે કે એ લોકોને ક્યાં રહેવાની સગવડ કરી છે, અને કાલે બધી ટીમ પાછી જશે. એટલે એવું નથી કે અહીંયાથી એ લોકો ક્યાં જાય, પણ જે બધી ICSE સ્કૂલ છે એટલે આખા ઇન્ડિયામાં લગભગ 2000 સ્કૂલ્સ છે, તો ત્યાં એ લોકોની રિજિયનલ કોમ્પિટિશન થાય અને પછી એમાંથી જે જીતે તે કમ ફોર ધ નેશનલ કોમ્પિટિશન. એટલે આ 2000 સ્કૂલોનું રિપ્રેઝન્ટેશન અહીંયા થાય છે. પાટી તાલુકાના ઉદવાડા સરણ ખાતે રહેતા એક પરિવાર દ્વારા નવરાત્રી પર્વને લઈ મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. પાટી તાલુકાના ઉદવાડા સારણ રોડ ઉપર આવેલ કંઠેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં રહેતા એક પરિવાર દ્વારા વર્ષોથી નવરાત્રી પર્વની ઉજવણી કરવામાં આવે છે. આ અવસરે અનેક ગરીબોની સહાય પણ કરવામાં આવે છે, તો સાથે જ નાના બાળકોને ભણતરને લગતી સામગ્રીઓનું વિતરણ પણ કરાતું હોય. આ વર્ષે પણ આ પ્રકારનું આયોજન કરાયું હતું અને દશેરા પર્વને લઈ સવારે પૂજા યજ્ઞ કર્યા બાદ વિદ્યાર્થીઓને કીટનું વિતરણ કરી મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિતોએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી, તેમજ સારી પ્રેરણા મળી રહે તેવા આશીર્વાદ પણ માતાજી પાસે માંગ્યા હતા. આજે પ્રોગ્રામ છે માતાજીનો નવરાત્રીનો 9 દિનો. આજે અમે 35 વર્ષ થઈ ગયા અને ઉદવાડા ગામની અંદર 5 વર્ષ થઈ ગયા. જે અમે બેનું દીકરી, જે નાની દીકરી હોય એમના નવરાત્રિના દશેરા પૂરા થાય 9 અને દશેરાના અમે માતાજીના નિવેદના સ્વરૂપે અમે માતાજીની આ દીકરી ગોયણી કરી અને અમે ત્યાર પછી અમે જમીએ છીએ. અને જે કોઈ માતાજીના સેવકો જે ભક્તો આવે એમનું માતાજી સંપૂર્ણ કામ પૂરું કરે છે. અને જે સમયની અંદર આ જે લોકો કોઈ સેવા આપે છે, કોઈ જે બી સેવા આપે છે, ખાલી કોઈનું કશું લેતા નથી. એ રીતે અમે આ કાર્ય જે કરી છીએ અને દીકરીને પેજન્ટ આપી છીએ, પેજન્ટ આપીને સંપૂર્ણ અમારું કાર્ય પરિપૂર્ણ 9 દિનું કરી છે. છેલ્લા 5 વર્ષથી જોઈએ છે જે બ્રહ્માણી માતાનો જે ગઢ ગામમાં જે ગરબો એ બ્રહ્માણી માતાનો, એ શાંતિલાલભાઈ કાચા એમને ત્યાં જે સ્થાપના થાય છે, સવારે ને સાંજે 2 ટાઈમ મહાપ્રસાદ થાય છે આરતી પછીથી લોકોમાં, તે જે નિસ્વાર્થ ભાવે એમની ત્યાં જે આ પરંપરા ચાલી રહી છે છેલ્લા 35 વર્ષથી ચાલે છે ને ઉદવાડા ખાતે છેલ્લા 5 વર્ષથી ચાલી રહી છે ને લોકો શ્રદ્ધાપૂર્વક આવે છે, શ્રદ્ધાથી એમના કામ બી પરિપૂર્ણ થાય છે. છેલ્લે દિવસે દશેરાને દિવસે જે આશ્રમ શાળાની નાની બાળાઓ કે જે જંગલમાંથી કે ગામડેની છોકરીઓ અહીંયા એમને બી મહાપ્રસાદ તરીકે એમને પ્રસાદના રૂપે આપવામાં આવે છે. તે પછીથી બી એમને જે કંઈક એમને દર વર્ષે એમની શક્તિ પ્રમાણે જે બક્ષિસ આપવામાં આવે છે દરેક છોકરાઓને, જેટલી બાળાઓ હોય તે લોકોને, આ પરંપરા જે ચાલતી આવેલી છે અને માતાજીની મહેરબાનીથી ચાલતી રહેશે એવું આપણે અપેક્ષા રાખીએ. સંઘ પ્રદેશ દમણમાં દુર્ગાપૂજા મહોત્સવને લઈ અનેક કાર્યક્રમો યોજાયા હોય, દશેરા પર્વે માં દુર્ગાને કરાયા વિદાય. હાલમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી માના ભાવિક ભક્તો દ્વારા નવલા નોરતામાં ગરબે ઝૂમી કરાઈ રહી હતી, ત્યારે નવમા નોરતા બાદ દશેરા પર્વે ઉત્તર ભારતીયો દ્વારા દુર્ગાપૂજા મહોત્સવનું આયોજન કરાયું હોય. શનિવારે સંઘ પ્રદેશ દમણમાં નાની દમણ મસાલ ચોક ખાતે સવારે ભક્તો દ્વારા હવન, પૂજા, યજ્ઞ તેમજ દુર્ગાપૂજાનું આયોજન કરાયું હતું. બાદ આ અવસરે રક્તદાન શિબિરનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં સ્વૈચ્છિક રક્તદાન કરી ધન્યતા અનુભવી હતી. સાથોસાથ મહાપ્રસાદનું આયોજન પણ કરાયું હોય મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ લાભ લીધો હતો અને નાચતે ગાજતે માં દુર્ગાને વિદાય આપવામાં આવી હતી.
तीन महीने के बाद आप वापस रक्तदान कर सकते हैं। समाचारों में समय से एक ननकड़ा विराम लो। પાર્ટીમાં પ્રથમ વખત એકમાત્ર ઇલેક્ટ્રોનિક શોપ જેમાં તમને મળશે સેકન્ડ સેલ્સ ભવ્ય શૂટ ધમાકા ઓફર સાથે ઇલેક્ટ્રિક આઇટમોમાં ફ્રીઝ વોશિંગ મશીન માઇક્રોવન એલઈડી ટીવી એસી વગેરે નવી વસ્તુ બજાર કરતા સસ્તા ભાવે હવે સના સેલ્સ ઇલેક્ટ્રોનિક શોપમાંથી મળી રહેશે જેમાં તમને મૂળ કિંમતમાંથી રૂપિયા 15-20 હજાર સુધીનો ફાયદો રહેશે તો રાહ કોની જોશો આજે જ સના સેલ્સ ઇલેક્ટ્રોનિક શોપની મુલાકાત લો અને વિવિધ મોડલમાં સેમસંગ વર્લપુલ એલજી સોની વગેરે અનેક મોડલો ઓફર સાથે ઉપલબ્ધ રહેશે અને ગ્રાહકોને વલસાડ વાપી સુધી હવે લંબાવવું ન પડશે સસ્તા અને કિફાયત ભાવે સેકન્ડ સેલ્સ માત્ર ને માત્ર પાર્ટીસના ઇલેક્ટ્રોનિક દુકાનમાં મળી રહેશે 8-10 હજારનું બેનિફિટ રહેશે તેમજ એલઈડી 40 ઇંચમાં 12-15 હજારની છૂટ રહેશે અમારું સરનામું છે G2 સના કોમ્પ્લેક્સ ચિવલ રોડ કિલ્લા પાર્ડી મોબાઈલ નંબર 9033585830 8866643754 પર સંપર્ક કરવો મેરી બહુ કે હાથો મેં જાદુ હૈ જાદુ દર્દ કો છૂતે હી દર્દ ગાયબ હો જાતા હૈ भाभी बहू मम्मी मेरे हाथों में जादू नहीं वटपन आयुर्वेदिक पेन रिलीवर जेल है जो जोड़ों के दर्द कमर दर्द मोच और अन्य दर्द को चुटकियों में तुम दबाकर भगाता है वटपन आयुर्वेदिक पेन रिलीवर जेल जिससे दर्द भागे तुम दबाकर विराम बाद अपनु स्वागत है पाटीनगर में दशहरा पर्व ना त्योहारे જલેબી અને ફાફડાનું ધૂમ વેચાણ સાથે જ પોલીસે શસ્ત્રોની કરી પૂજા દશેરા પર્વ નિમિત્તે પાર્ટીમાં જલેબી ફાફડાનું ધૂમ વેચાણ થયું હતું સાથે જ પોલીસ દ્વારા શસ્ત્રની પૂજા પણ કરવામાં આવી હતી ફાફડા જલેબી માટે શોખીનો લાઇનમાં ઉભા રહેલ જોવા મળ્યા હતા તેમજ પાર્ટી પોલીસ મથકે શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું પાર્ટી ચાર રસ્તા પાસે લોકોએ ઓફિસ ઘરો અને વાહનો માટે ગલગોટાના ફૂલહારની ખૂબ ખરીદી કરી હતી સાથે પાડી પંથકમાં કંપનીઓમાં પણ સ્ટાફ તેમજ કામદારોને મીઠાઈ વહેંચવામાં આવી હતી પાડીમાં ઉમિયા ફરસાનને ત્યાં ગ્રાહકોનો વધુ પડતો ધસારો જોવા મળ્યો હતો તમારે શું શું બનાવે છે અહીં ફાફડા ને જલેબી અને સુકું ફરસાણ સુધી સારી દર વર્ષે જેવું તો ઓછા જ પડે ગમે તેટલા બનાવો કારણ કે ઘરે ખાવાવાળા હોય એટલે તો કાલે સવારે બપોર થઈ જશે બપોરે 3-4 વાગી જશે ફાફડા ને જલેબી નવરાત્રી પર્વને લઈ રાખેલ લકી ડ્રોનું આયોજન દશેરા પર્વે કરાયું હોય નાની દમણ મરોડ ખાતે લકી ડ્રોમાં પહોંચ્યા હતા સાંસદ નાની દમણ મરવડ ખાતે મોટી માં ભક્ત મંડળ દ્વારા લકી ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું આ લકી ડ્રોમાં દમણના સાંસદ લાલુભાઈ પટેલ મહેમાન બન્યા હતા
અને વિજેતા થનારને તેમના હસ્તે ઇનામ વિતરણ કરાયું હતું. આ અવસરે ગામના સરપંચ હસુમતીબેન, અગ્રણી સોમાભાઈ પટેલ સહિતના અન્ય લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજે મારી દમણની જનતા અને ભારતની જનતાને વિજયાદશમીની શુભકામના, દશેરાની સત્ય પર વિજય થાય, અધર્મ પર ધર્મનો વિજય થાય અને સુખ શાંતિ મળે. અને ખાસ કરીને આજે અમારા બોર્ડર સૈનિકો છે, દેશના દેશની રક્ષા માટે એને ખૂબ શક્તિ મળે અને જે આપણી આપણા દેશ પર આતંકવાદી છે એને ખૂબ આપણી શક્તિથી એને કવરેજ વિસ્તારની બહાર ફેંકી દે એવી શક્તિ મળે આજના દિવસને, સારા દિવસની અંદર, અને દેશમાં અને પૂરી દુનિયામાં સુખ શાંતિ મળે એવી અમારી પ્રભુને પ્રાર્થના છે. પાર્ટી મુસ્લિમના કબ્રસ્તાનમાં પેવર બ્લોકનું ઉદ્ઘાટન સાથે ફુવારાનું પણ થયું લોકાર્પણ. પાટી નગરપાલિકા દ્વારા શનિવારના રોજ સવારે વલસાડી ઝાપા ગૌરવ પથ પાસે આવેલ મુસ્લિમ સમાજના કબ્રસ્તાનમાં પેવર બ્લોક રૂપિયા 7 લાખના ખર્ચે તૈયાર કરેલ માર્ગનું પાડીના ધારાસભ્ય કનુભાઈ દેસાઈ અને સાંસદ ડોક્ટર કેસી પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં પાલિકાના પ્રમુખ રતનબેન પટેલની ટીમ હાજર રહી હતી. પાડી શહેર બીજેપી સંગઠન અરવિંદભાઈ સંગડિયાની ટીમ પણ હાજર રહી હતી અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ અલી અંસારી, ઇકબાલ મલિક, મોહસિન સૈયદ, અખ્તરભાઈ ગૌરી, સૈયદ શેખ વગેરે હાજર રહ્યા હતા. તેમજ પાડી કુંભારવાડ ખાતે નવા ફુવારાનું રૂપિયા 3 લાખના ખર્ચે તૈયાર થયેલ ફુવારાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પાડી સ્ટેશન રોડ બાલાખાડી પાસે ધોડિયાવાડ તરફ જતા રસ્તાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પાડી શહેર અને ભાજપના અગ્રણીઓ હાજર રહ્યા હતા. હા બરાબર જ આવું, મેં તો ટાઈમ પર. પાર્ટી એક એવી નગરી છે કે જ્યાં ખૂબ સદભાવનાથી જીવીએ છીએ અમે, અને એમાં આખા દેશે દાખલો લેવા જેવો છે કે આ મુસ્લિમ ભાઈઓ છે એ હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે. ભૂતકાળમાં મારા વહુ જ્યારે દંડક હતા ત્યારે આ જ મુસ્લિમ સમાજને દિવાલ કરવા માટે ત્યારે પણ ફંડ આપવામાં આવેલું, અને આમાં સુંદર દિવાલ આખું કોર્ડન આમનું જે થઈ ગયું છે એ પણ ભૂતકાળમાં થયું છે. અને હંમેશા એ જે કામો થાય છે એની કદર કરે છે, અને આજે જે વિકાસના કામો જે થયા છે એમનો જે મૂલ્લો છે તેમાં પણ ખૂબ સારા વિકાસના કામો નગરપાલિકાએ કર્યા છે. તો મુસ્લિમ લોકો ખાસ કરીને અત્યારે ભાજપમાં બહુ જ આકર્ષણ કરી રહ્યો છે, એનો શું હેતુ છે, મુખ્ય હેતુ? એ લોકો જોઈ છે કે નરેન્દ્રભાઈ જે રીતે સૌનો સાથ સૌનો વિકાસ કરે છે એ વિકાસ જોઈને એ લોકો કરે છે. દેશનો વિકાસ કરવો હશે તો ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું પડે. પાર્ટી એક એવી નગરપાલિકા છે કે જેમાં છેલ્લા 5 વર્ષમાં જેટલો વિકાસ થયો છે તેટલો છેલ્લા 50 વર્ષમાં થયો ન હતો. ગામમાં દરેક સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, ઓડિટોરિયમ હોય કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હોય, પાણીની ટાંકી હોય કે રસ્તાઓ હોય. અને આજ રોજ કબ્રસ્તાન જે મુસ્લિમોનું એકદમ અગત્યનું સ્થળ છે ત્યાં વર્ષોથી તકલીફ હતી, અંદર જવાનો રસ્તો હતો નહીં, અને પેવર બ્લોકને બનાવીને નગરપાલિકાએ સુંદર કામગીરી કરી છે અને સૌ મુસ્લિમ ભાઈઓ
આભારની લાગણી વ્યક્ત કરે છે અને આ પ્રસંગે સાથે ડૉક્ટર કેસી પટેલ આપણા સાંસદ અને નગરપાલિકાના પ્રમુખ રતનબેન અને પાલિકાના સૌ સભ્યો હાજર રહીને આ કામને બિરદાવ્યું. ઘણા સમયથી તકલીફ હતી સાહેબ, બહુ ઘણો સંતોષ છે, ઘણો સંતોષ. આનાથી તમને કેટલો ફાયદો રહેશે? આ ઘણો ફાયદો. છેલ્લા કેટલા વર્ષથી આ સમસ્યા છે તમારા માટે? ઘણા આગળના વર્ષથી સમસ્યા હતી સર. અમારા કનુભાઈ સાહેબ, રતનબેન સાહેબ, પટેલ સાહેબ આવીને અમને કહ્યું કે આ બ્લોક બનાવવાનો છે. સેલવાસ ટોકરખાડા મરાઠી મીડિયમ શાળાના આચાર્યનો વિદાય સમારંભ યોજાયો. સેલવાસના ટોકરખાડા વિસ્તારમાં આવેલ ગવર્મેન્ટ હાયર સેકન્ડરી શાળા મરાઠી મીડિયમના આચાર્ય વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા શાળા પરિવાર દ્વારા સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે સેલવાસ પાલિકા પ્રમુખ રાકેશસિંહ ચૌહાણના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. બાદમાં પધારેલ મહેમાનોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નિવૃત્ત આચાર્ય અશોક એન પવારને પાલિકાના પ્રમુખ રાકેશસિંહ ચૌહાણ દ્વારા પુષ્પગુચ્છ, નાળિયેર આપી શાલ ઓઢાડી સ્મૃતિ ભેટ આપી સન્માન કરાયું હતું. ઉપસ્થિત મહેમાનો દ્વારા આચાર્યના પરિવારને પણ શુભેચ્છા પાઠવવામાં આવી હતી અને એમનું નિવૃત્ત જીવન સુખમય, શાંતિમય અને આરોગ્યપ્રદ રહે એવી શુભેચ્છા પણ પાઠવવામાં આવી હતી. આ અવસરે પાલિકા પ્રમુખ રાકેશસિંહ ચૌહાણ, ઉપપ્રમુખ અજયભાઈ દેસાઈ, નિવૃત્ત આચાર્ય એચસી સોલંકી સહિત શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને આચાર્યના પરિજનો ઉપસ્થિત રહ્યા હતા. स्वागत करने जा रहे हैं परिवारजन भी यहाँ उपस्थित है, उन सभी का हम गुलाब पुष्प से स्वागत करने जा रहे हैं. हमारे स्कूल की जिनका सर्वप्रथम पुष्प गुलाब के फूल से स्वागत हो रहा है श्रीमान राजेंद्र भाई चौहान सर का. કપરાડા તાલુકાના નલીમદની ગામે નવરાત્રી પર્વના વિસર્જનના ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કપરાડા તાલુકાના નલીમદની ગામે નવરાત્રી વિસર્જનનું ભવ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. નવરાત્રીના વિસર્જન પ્રસંગમાં આદિવાસીઓના વાજિંત્રો, તુર, કાળી, દદડી, ઘોડાવાળા દ્વારા ભવ્ય નાચગાન સાથે આ વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુલાબભાઈ રાઉત, અધ્યક્ષ બાંધકામ સમિતિ, આજુબાજુના વિસ્તારના લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. આ અવસરે પરંપરાગત રીતે તેઓએ આ વિસર્જન કર્યું હતું. સાથે જ આ અવસરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હોય મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ પણ લીધો હતો. અંબાજી માતાના મંદિરે નવરાત્રી મહોત્સવની ઉજવણી કરાઈ હોય વિસર્જન કરવામાં આવી હતી. આ અવસરે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા અને માતાજીને વિદાયમાન કરાયા હતા. પૂજા ભક્તિભાવથી માના ગરબે પૂરા 9 દિવસ સુધી ભક્તોજનો ગરબે ઝૂમ્યા હતા અને છેલ્લા દિવસે માને વિદાયમાન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી, તેમજ આવતા વર્ષે જલ્દી આવજોની કામના પણ કરી હતી. વાપી ડામણમાં સ્થિત સિનિયર સિટીઝન હોલ ખાતે સોશિયલ ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
વાપી ટાઉનમાં સ્થિત સિનિયર સિટીઝન હોલ ખાતે સોશિયલ ગ્રુપ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કોઈક વાર અકસ્માતો સર્જાય તો તેવા સમયે રક્તની ભારે જરૂર હોય, રક્ત નહીં મળવાને કારણે વિકટ પરિસ્થિતિ સર્જાતી હોય છે, તો તેવા સમયે રક્ત કોઈ વ્યક્તિની જિંદગી બચાવી શકે છે, જેને લઈને આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ શિબિરમાં 100 બટલ યુનિટનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું હતું, જેમાં વાપીની આસપાસની જનતાએ પણ મોટી સંખ્યામાં સ્વૈચ્છિક રક્તદાન કરી માનવતાને મહેકાવી હતી. જે અવિરત પાણી એવરી ફ્રાઈડે ફૂડ કચરો ડિસ્પોઝલ કરે છે, પ્લસ ગરમીની સિઝનમાં ફૂલ પાણી પરબોનું આયોજન કર્યું છે. તદઉપરાંત આપણા વાપી સોશિયલ ગ્રુપે વાપીથી 180 કિલોમીટર દૂર આવેલા હોદાન જિલ્લામાં આદિવાસી સ્કૂલ જેનું નામ છે બિલબારી ગ્રામીણ સ્થળમાં સ્કૂલ ડિસ્ટ્રીબ્યુશન અને કંપાસનું ને નોટબુકનું કપડું ડિસ્ટ્રીબ્યુશન કર્યું છે. હવે આજે વાપી સોશિયલ ગ્રુપનું વિચાર્યું કે દશેરા દિવસે છૂટ દિવસ છે, તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું, જેનાથી 100 યુનિટનો અમારો ટાર્ગેટ છે. જો એચિવ થઈ જશે તો એમને કામ આવી શકે. બરાબર, અમારા ગ્રુપના મેમ્બર્સ છે મનીષભાઈ, શેરીભાઈ, સુમિતભાઈ, અને પણ બીજું કે અવિરતપણે ઘણા બધા મેમ્બર્સ અનુભવાય છે, બધા પોતાની સેવાનો લાભ આપે છે, જેનાથી અમારું ગ્રુપ અવિરતપણે આગળ વધતું જ જાય છે. ને હું દરેક વાપીની લોકોને એક રિક્વેસ્ટ છે કે અમારા ગ્રુપમાં જોડાવ અને જે મળે ત્યાં અમને સપોર્ટ કરો. ભારતનું આદર, આપનું નામ બોલ્યા. પાર્ટી કુમારશાળાના મેદાન પર દિવ્યાંગ બાળકોનો જિલ્લાનો નવરાત્રિ ઉત્સવ ઉજવાયો. શુક્રવારના રોજ વલસાડ જિલ્લા સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત વિવિધ શાળાના દિવ્યાંગ બાળકોનો તેમજ અન્ય વિદ્યાર્થીઓ જોડે નવરાત્રી ઉત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં જિલ્લાના નિરીક્ષક, આચાર્યો, શિક્ષકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. પારડી વાત્સલ્ય શાળાના મનબુદ્ધિના વિદ્યાર્થીઓએ પણ આ ગરબામાં ભાગ લીધો હતો. સરકાર દ્વારા માં અંબેમાના નવરાત્રી ઉત્સવમાં છેવાડા સુધીના શાળાના વિદ્યાર્થીઓ ગરબા રમે અને તેઓને પ્રોત્સાહન મળી રહે તે માટે આ નવરાત્રી મહોત્સવનું સફળ આયોજન કુમાર અને કન્યા શાળાના આચાર્ય ભારે જહેમત ઉઠાવીને કર્યું હતું. વાપી મહાવીનગરમાં પરંપરાગત ગરબાના તાલે છેલ્લા નોરતે ભક્તજનો ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે ઝૂમ્યા હતા. વાપી મહાવીનગરમાં નવરાત્રી પર્વના છેલ્લા નોરતે ભક્તો ખૂબ ઝૂમ્યા હતા. ગુજરાતમાં અલગ અલગ અંદાજમાં માં શક્તિની આરાધના કરવામાં આવતી હોય છે, ત્યારે વાપી મહાવીનગરમાં સોસાયટીના લોકોએ પારંપરિક પરિધાનમાં સજ્જ થઈ નવલા નોરતે ખૂબ જ ઉત્સાહપૂર્વક ગરબે ઝૂમ્યા હતા. I'm not afraid.
આ બધી જે ભારતની સંસ્કૃતિ છે, સંસ્કૃતિ મુતાબક થઈ રહ્યું છે, એ ઈશ્વરની મોટી કૃપા. બાળકો શું, માતાઓ બહેનો દીકરીઓ એ બધા ભારતના સંસ્કૃતિ મુતાબિક નાનપણથી શીખી રહ્યા છે, એ ઘણી અગત્યની બાબત છે અને એ માં બિરાજે છે, એમની કૃપા છે. વાપી ડુંગરામાં દીપકભાઈ દ્વારા શેરી ગરબા મહોત્સવનું આયોજન થયું હોય ભક્તોની ભારે ભીડ જામી હતી. વાપી ડુંગરા ખાતે દીપકભાઈ દ્વારા શેરી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષે અહીં શેરી ગરબાનું આયોજન થતું હોય, આ વર્ષે પણ યોજાયેલ શેરી ગરબાના નવમા નોરતે ગરબા અને દાંડિયાએ ભારે જોર પકડ્યું હતું. અહીં ભારે ભીડ ઉમટેલ જોવા મળી હતી. છેલ્લા 3 વર્ષોથી આ પ્રકારના ગરબાનું આયોજન થઈ રહ્યું છે. ગામના લોકો પણ અહીં ગરબા અને દાંડિયા રાસ શાંતિપૂર્ણ માહોલમાં રમે છે. સમાજને અને ગામને એક મેસેજ આપવા માગીએ છીએ કે આપણા હિન્દુ ધર્મની સંસ્કૃતિનું રક્ષણ થાય અને એના સંસ્કૃતિનું બાળકોની અંદર સિંચન થાય. બીજું, આપણે બેટી બચાવો બેટી ભણાવો અને સફાઈ અભિયાનનું અમારો મુખ્ય ધ્યેય અહીંયા અમે લીધેલો છે, જે અહીંયા આગળ તમને જોવા પણ મળશે. અને હું તમામ જનતાને નિવેદન કરીશ કે કેન્દ્ર સરકાર દ્વારા જે કોઈ એમના અવેરનેસ બહાર પાડવામાં આવી છે એનું સંપૂર્ણપણે પાલન કરે. આવનારા દિવસો આ દેશવાસીઓ માટે ખૂબ જ ઉજળા હશે. આપણા બાજુમાં આપણા ઘરની અંદર બાળકો નાના નાના હોય છે, આપણે જેટલી સાફ સફાઈ રાખશું, સ્વચ્છતા રાખશું, એટલી બાળકોની તંદુરસ્તી સચવાશે, બાળકોનું શિક્ષણનું સ્તર વધશે અને એક યુવા શક્તિ દેશ માટે આગળ જઈને ઊભી રહેશે. લગભગ અંદાજિત આજુબાજુના તમામ ડુંગરા ગામવાસીઓ, લગભગ નહીં તો મારો અંદાજ છે કે લગભગ 5000 માણસોનું મેતની, લગભગ યુવા ધન અને વડીલો પણ અહીંયા જોવા આવે છે અને વડીલો પણ ગરબે ઘૂમે છે, ખૂબ જ આનંદ મળે છે અને માં અંબાના આશીર્વાદ થકી એના રિઝલ્ટ પણ અમને મળે છે કે માતાજી આ અમારા આજુબાજુના તમામ ક્ષેત્રની અંદર, કંઈક આ એરિયાની અંદર એમનો ખૂબ જ આશીર્વાદ છે, આ થયેલા છે અને ખૂબ જ સુખ શાંતિ છે. સમાચારોના અંતમાં એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. દશેરા નિમિત્તે દરેક પોલીસ મથકોમાં વરિષ્ઠ અને કનિષ્ઠ પોલીસ કર્મીઓની હાજરીમાં શસ્ત્ર પૂજાનું થયું આયોજન. વલસાડ પાલિકાએ માર્ગોનું સમારકામ હાથ ન ધરતા કોર્પોરેટર લારીમાં રેતી કપચી ભરીને માર્ગોનું સમારકામ કરવા નીકળ્યા. ચીખલીના સેનેટરી ઇન્સ્પેક્ટરો જન્મદિવસ બગડ્યો, ભગવાડા ટોલનાકા પાસે કારમાં દારૂ લઈ જતા ઝડપાયા. અરનાલા ગોઈમાર રોડ પર મોડી રાત્રે નશામાં ધૂત 2 મોપેડ સવારો એ મોપેડને બાઇક સાથે અથડાવી માતા 2 ઘાયલ.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા સમાચારો સાથે જોતા રહો જેટ ન્યૂઝ. નમસ્કાર.